મિત્રો, હેવ બીન અને હેઝ બીન આનો સાચો ઉપયોગ જો તમારે સમજવો હોય ને તો આજનો આ વિડીયો ચોક્કસથી પૂરો જોવાનો છે. સૌથી વધારે આમાં ભૂલ કેમ પડે છે? કારણ કે તમને સિચ્યુએશન, એનો કન્ટેક્સ્ટ, પરિસ્થિતિ કઈ છે, સંદર્ભ કયો છે એ નથી ખબર હોતી. ભૂલ કેમ પડે છે? જેમ કે તમને કહું કે જુઓ, અહીંયા શું ચાલી રહ્યું છે, આ ફોટામાં શું દેખાય છે. તમે કહેશો કે હું કામ કરી રહ્યો છું, તો આ વાક્ય ખોટું પડશે. હું કામ કરી રહ્યો છું, આઈ એમ વર્કિંગ, આ ખોટું છે. કારણ કે ભાઈ દેખાય છે થાકી ગયા છે, એ બહુ લાંબા સમયથી કામ કરી રહ્યા છે, એ સાચું વાક્ય છે. તો આ વાક્યમાં હેવ બીન, હેઝ બીન વપરાશે. ચલો અહીંયા તમે જોઈ લો કે આ બેન શું કરે છે. હવે તમે કહેશો કે જમવાનું બનાવી રહ્યા છે, તો એ વાત જે છે એ ખોટી પડશે. કારણ કે જમવાનું બનાવી રહી છું, આઈ એમ કુકિંગ, એ તો ખાલી હાલની વાત છે ને, અત્યારે નથી કરી રહ્યા. એ જમવાનું લાંબા સમયથી બનાવી રહ્યા છે, ક્યારના, એ સવારથી બનાવી રહ્યા છે, થાકી ગયા છે, એ ભાવના છે. હેવ બીન, હેઝ બીન વાપરવું પડશે. ચલો, આ છોકરી શું કરી રહી છે? દેખાય છે એ વાંચી રહી છે, પણ લાંબા સમયથી વાંચી રહી છે ને, તો એ તમારે બોલવું પડશે કે શી ઇઝ રીડિંગ. આ વાક્ય ખોટું પડશે. તે સવારથી વાંચી રહી છે, આ વાક્ય સાચું થશે. ચલો, શું કરી રહ્યા છે? આ ભાઈ ફોન કરી રહ્યા છે, ટેન્શનમાં છે. પપ્પા ફોન કરી રહ્યા છે, પણ કરી રહ્યા છે અત્યારની વાત થોડી છે. ટેન્શનમાં કેમ છે? એ સવારથી તને ફોન કરી રહ્યા છે. તો આ જેટલા પણ વાક્યો છે એ બધામાં એક વસ્તુ સામાન્ય, કે જે ક્રિયા જે છે એ લાંબા સમયથી ચાલુ છે અને હજુ પણ ચાલુ છે. એટલે આ બંને જે આ રીત, જે વાક્યની પરિસ્થિતિ છે, સંદર્ભ છે, એના માટે ઇંગ્લિશમાં હેવ બીન અને હેઝ બીન વપરાય છે. તો આશા રાખું છું તમને આ તો ખબર પડી ગઈ હશે કે હેવ બીન, હેઝ બીન ક્યારે વપરાય છે. તો ચલો સમજીએ, હેઝ બીન ક્યારે વપરાય. ઇંગ્લિશમાં હેઝ બીન જે છે, ઇંગ્લિશમાં હેઝ ક્યારે વપરાય ખબર છે? હી, શી, ઇટ, આની સાથે હેઝ વપરાય છે. બરાબર છે? કોઈ એક જ વસ્તુ હોય ને, ધીસ અને ધેટ, એની સાથે પણ શું વપરાય છે? હેઝ વપરાય છે. એક જ વ્યક્તિ હોય, એક જ વસ્તુ હોય, એના માટે પણ શું વપરાય છે? હેઝ વપરાય છે. તો આટલું ખબર હોવી જોઈએ. ઇંગ્લિશમાં હેવ ક્યારે વપરાય છે તો એ પણ જોઈ લઈએ. આઈ, વી, યુ, ધે, આની સાથે શું વપરાય છે? હેવ વપરાય છે. આઈ સાથે હેવ વપરાય છે, અને એક કરતાં વધારે લોકો હોય ને, વી, યુ, ધે, આ બધા એક કરતાં વધારે બહુવચન છે, હેવ વપરાશે. અને કોઈ વસ્તુમાં અહીંયા એક જ વસ્તુ છે તો ધીઝ વપરાશે. આ બહુવચન ધોઝ, એની સાથે પણ હેવ વપરાશે. લોકો છે, વસ્તુઓ છે, બધા સાથે હેવ વપરાશે. ચલો વાક્ય સમજીએ કે હું 2 કલાકથી કામ કરી રહ્યો છું. 2 કલાકથી કામ કરી રહ્યો છું. તો વાક્ય આવશે આઈ હેવ બીન વર્કિંગ ફોર 2 hours. હવે અહીંયા જુઓ, ઇંગ્લિશમાં ફોર વપરાયું છે, દેખાય છે ફોર. કારણ કે તમને જ્યારે કોઈ સમયગાળો આપ્યો હોય ને, 2 કલાક, 2 દિવસ, 2 મહિના, 2 વર્ષ, ત્યારે સમયગાળો આપ્યો છે ને, કોઈ એક્ઝેક્ટ તારીખ નથી આપી, એક્ઝેક્ટ સમય નથી આપ્યો, ગાળો આપ્યો છે. તો એના માટે ઇંગ્લિશમાં ફોર વપરાય છે. આઈ હેવ બીન વર્કિંગ ફોર 2 hours. 2 કલાકથી કામ કરી રહ્યો છું. ચલો, હું 2 અઠવાડિયાથી કામ કરી રહ્યો છું. આઈ હેવ બીન વર્કિંગ, જુઓ હેવ બીન વર્કિંગ વપરાય છે કે 2 અઠવાડિયાથી, હજુ સુધી કામ કરી રહ્યો છું. આઈ હેવ બીન વર્કિંગ ફોર 2 weeks. 2 અઠવાડિયાથી હું કામ કરી રહ્યો છું. ગાળો છે એટલે ફોર વપરાશે. બરાબર છે? ચલો, તે સવારથી કામ કરી રહ્યો છે. હી હેઝ બીન વર્કિંગ સિન્સ મોર્નિંગ. બોલો, હી હેઝ બીન વર્કિંગ. હી છે એટલે હેઝ વપરાય છે. હી હેઝ બીન વર્કિંગ. હવે જુઓ, સિન્સ વપરાયું છે કારણ કે એક ચોક્કસ સમય આપ્યો છે, સવારથી, સાંજથી, બપોરથી, 2 વાગ્યાથી, 18 તારીખથી, આવું આપેલું હોય ને ત્યારે સિન્સ વપરાય છે. બરાબર છે? ચલો, અહીંયા હેઝ બીન આ રીતે વપરાય છે. તે 7 વાગ્યાથી કામ કરી રહ્યો છે. સમય આપ્યો છે તો શું વપરાય છે? સિન્સ વપરાય છે. હી હેઝ બીન વર્કિંગ સિન્સ 7 AM. સિન્સ વપરાશે. હી હેઝ બીન વર્કિંગ સિન્સ 7 AM. ચલો, તે હવે તમારે કેવું છે આગળ કે અમે સવારથી ઊંઘી રહ્યા છીએ. અમે સવારથી, તો વી આવશે, હેવ વપરાશે. વી હેવ બીન સ્લીપિંગ, ઊંઘી રહ્યા છીએ. વી હેવ બીન સ્લીપિંગ સવારથી, એટલે સિન્સ અને મોર્નિંગ વપરાશે. બરાબર છે? સિન્સ વપરાશે. તે 3 દિવસથી બીમાર છે. જુઓ, સમયગાળો આપ્યો છે 3 દિવસ. હી હેઝ બીન, હવે સિક એટલે બીમાર. હી હેઝ બીન સિક ફોર લાસ્ટ 3 days. 3 દિવસથી એ બીમાર છે, હજુ સુધી બીમાર છે. હી હેઝ બીન સિક ફોર લાસ્ટ 3 days. ચલો, તમારે કહેવું છે કે હું છેલ્લા 2 વર્ષથી છે ને આ જ રીતે વાળ કપાવું છું.
તમે કહેશો આઈ હેવ બીન ગેટિંગ ધ સેમ હેર કટ ફોર લાસ્ટ 2 years. સમયગાળો છે ફોર વપરાશે. આઈ હેવ બીન ગેટિંગ એટલે હું આ જ વસ્તુ કરાવી રહ્યો છું. આઈ હેવ બીન ગેટિંગ ધ સેમ હેર કટ ફોર લાસ્ટ 2 years. તે છેલ્લા 10 દિવસથી ઓફિસ નથી ગયો. જુઓ 10 દિવસથી એટલે અહીંયા સમયગાળો આપેલો છે. હી હેઝ નોટ બીન નકાર છે, હેઝ નોટ આવશે. હી હેઝ નોટ બીન ગોઈંગ ટુ ઓફિસ ફોર લાસ્ટ 10 days. અહીંયા હેઝ નોટ બીન વપરાશે, બરાબર છે. હી હેઝ નોટ બીન ગોઈંગ ટુ ઓફિસ ફોર લાસ્ટ 10 days. ચલો આગળ જોઈએ કે તું સવારનો અહીંયા જ બેઠો છે. યુ હેવ બીન સિટિંગ હિયર. સવારથી યુ હેવ બીન સિટિંગ હિયર સિન્સ, સમય આપ્યો છે એક્ઝેક્ટ એ સમયથી, સિન્સ મોર્નિંગ. યુ હેવ બીન સિટિંગ હિયર સિન્સ મોર્નિંગ. જો તમારે પ્રશ્ન પૂછવો હોય ને કે શું તું સવારથી અહીંયા બેઠો છે, હેવ આગળ આવી જશે. હેવ યુ બીન સિટિંગ હિયર સિન્સ મોર્નિંગ. બોલો, હેવ યુ બીન સિટિંગ હિયર સિન્સ મોર્નિંગ. તારા પપ્પા તને સવારથી ફોન કરી રહ્યા છે. સવારથી એક્ઝેક્ટ સમય આપ્યો છે, સિન્સ વપરાશે. યોર ફાધર હેઝ બીન, અહીંયા યોર ફાધર એટલે હી થાય ને. યોર ફાધર હેઝ બીન કોલિંગ યુ સિન્સ મોર્નિંગ. બોલો, યોર ફાધર હેઝ બીન કોલિંગ યુ સિન્સ મોર્નિંગ. મેં હમણાંથી આ શો જોવાનું ચાલુ કર્યું છે. આઈ હેવ બીન વોચિંગ ધીસ શો લેટલી એટલે હમણાંથી. આઈ હેવ બીન વોચિંગ ધીસ શો લેટલી. બરાબર છે. આ રીતે આઈ હેવ બીન વપરાશે. મારા મમ્મી છે ને 15 વર્ષથી ભણાવે છે. માય મધર એટલે શી થાય, શી જોડે શું વપરાય છે, હેઝ વપરાય છે. માય મધર હેઝ બીન ટીચિંગ. હવે જુઓ 15 વર્ષ સમયગાળો આપેલો છે, ફોર વપરાશે. માય મધર હેઝ બીન ટીચિંગ ફોર લાસ્ટ 15 years. બોલો, માય મધર હેઝ બીન ટીચિંગ ફોર લાસ્ટ 15 years. હું અહીંયા 1987 સાલથી રહું છું. એક્ઝેક્ટ વર્ષ આપ્યું છે એટલે સિન્સ વપરાશે. આઈ હેવ બીન લિવિંગ હિયર, રહી રહ્યો છું. આઈ હેવ બીન લિવિંગ હિયર સિન્સ 1987. તમારે કેવું છે કે હું 1987થી અહીંયા કામ કરી રહ્યો છું. આનું ઇંગ્લિશ તમારે કમેન્ટમાં ચોક્કસથી લખવાનું. તો મિત્રો, આશા રાખું છું તમે હેવ બીન અને હેઝ બીન હવે આવડી ગયું હશે. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ ચેનલ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસથી મને જણાવશો અને મિત્રો જોડે પણ આ વિડીયો શેર ચોક્કસથી કરશો. અને જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરી લેશો.